ગુડ આફ્ટરનૂન. રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ ને મહાદેવ હર. કેમ છો બધાય? મજામાં ને? તો વાંધો નહીં, મોજે મોજ ને રોજે રોજ. ઘટે તો બસ જિંદગી ઘટે ને, બાકી કાંઈ નહીં, હલે રાખે. અને એક મસ્ત કામ થઈ રહ્યું છે આપણી સોસાયટીમાં, મીન્સ કે આપણા રોડ ઉપર, ઘર આગળ આપણું ઘર છે એની બાજુમાં જ. તો અહીંયા જો આ તમે જુઓ છો એ બને છે રસ્તો. જો કે ત્યાં સામે અત્યારે સામે સૂર્યપ્રકાશ આવે છે એટલે ક્લિયર નહીં દેખાય. ત્યાં મિલર છે અને કાંકરી ને બધું છે અને રેતી છે, મિક્સ કરી અને રોડ ઉપર પાથરે છે. આ રસ્તો બને છે આપણો 20 ફૂટનો રોડ બનવાનો છે, પહોળો 20 ફૂટ પહોળો, મીન્સ કે અહીંયાથી સબસ્ટેશન સુધી એવી રીતના. અને પછી અહીંયાથી કંઈક બ્લોક નાખવાનું છે એવું કંઈક છે, પણ હવે ખબર નથી પાકી શું થાય. કામ મમ્મી ફાઇનલ રસ્તાનું કામ થઈ ગયું આપણું ને રસ્તો બની ગયા મસ્ત મજાનો. તો અત્યારે હું ને મમ્મી બે છીએ. હું બસ હમણાં જસ્ટ આવી જુનાગઢથી, અત્યારે બેની બસમાં. એટલે અત્યારે તો વાગી ગયા છે 3 જેવું. એટલે અત્યારે આવીને વિડીયોની શરૂઆત કરીને સાહેબજી હજી આવ્યા નથી, એ ઓફિસથી છૂટીને પછી આવશે હમણાં. કેમ મમ્મી? જો મમ્મી રોડ જોવા આવ્યા. રોડ જોવા આવ્યા ને? કેવો રસ્તો ચા પાણી પીસી જોઉં છું એવું જોશ. તો આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો, ચાલો મૂકી દઈ. તો ચલો પહેલાં ચા પાણીથી જ શરૂઆત કરી દઈએ આપણે, પછી જોઈએ આગળ આગળ શું થાય છે. ચાલો તમને હમણાં કીધું કે ચા પાણી બનાવવાનું છે, તો જો ચા ઓલરેડી આપણી મુકાઈ ગઈ છે. હમણાં બસ બની જાય એટલે ચા પાણી પી નાખીએ, પછી જોઈએ પાછા આગળ આગળ. ચાલો ચા પાણી નાસ્તો થઈ ગયો, બધું થઈ ગયું. અને છોટા રાજા જાય છે ટ્યુશનમાં. પાછળ જો એમની તૈયારી થાય છે. ભાઈ ઉઠી ગયા છે ને એમને ટ્યુશનમાં જવું છે. જો પણ આમ જોતા નથી. ઓ ભાઈ ભાઈ, એ ભાઈ જોતે લાજા, મોટું પહેરી ગયો. જો એ લુચ્ચો. એટલે અત્યાર સુધી બધા બેઠા રહ્યા, કંઈ કામ કે કંઈ કર્યું નહીં. આપણો નવો રસ્તો ભરાઈ ગયો છે, એ છે એ આગળ બતાવું તમને હમણાં. તો બાપજીનો ફોન આવ્યો, ખબર પડી ને કે આવી છે. તો કે અહીંયા રસોઈ બનાવવાની જ, મારે જમવું છે. કે તમે કીધું હાલો જઈએ. તો સામાન ને બધું લઈને જાઉં છું અહીંયા. અને ધવલ આવશે હમણાં થોડીક વાર પછી, 7:30 અહીંયા પહોંચશે એવું કીધું એણે. અને પપ્પા આવે છે પાછળ બાઇક લઈ. એટલે હું ને પપ્પા અત્યારે અમે 2 જઈએ છીએ. પછી સાબજી આવશે એટલે એ આવશે. કે રસ્તો ભર્યો છે હજી, પછી હવે આગળ ધીમે ધીમે થશે. બહુ મોટો બધો રસ્તો બની ગયો, મસ્ત એકદમ છેક ત્યાં સુધી. અને બીજું એક મને સ્પેશિયલી ગમ્યું હતું કે એક કોમેન્ટ હતી, જ્યારે આપણે સૂર્યાસ્ત થતો હતો ને એ મેં બતાવ્યું હતું વરસાદી વાતાવરણમાં ત્યારે. તો કે ઢળતો સૂરજ, એટલે કે સૂરજ આથમે કે સૂર્યાસ્ત થાય ને એ કેમેરામાં ન લેવાય કે ન જોવાય કે ન બતાવાય. તો થેન્ક યુ સો મચ એ કહેવા માટે. ઘણા વિશ્વાસ કરતા હોય, ઘણા ન કરતા હોય, પણ આપણે બધું માન્ય રાખીએ. તો હવેથી એ નહીં બતાવું કે નહીં કહીએ ક્યારેય. ચલો ફાઇનલી સાહેબજીની એન્ટ્રી થાય છે હવે થોડીક ક્ષણોમાં. આતુરતાનો અંત. ચલો આવી તો ગયા, ખૂબ રાહ જોડાઈ. મેં કીધું આવશે. આમાં કઈ બોલવાનું જ નથી. સીતારામ સીતારામ. ફાઇનલી આપણે એન્ટ્રી કરી. મેડમજીને કાંઈ એવું મજા ન હોય એના કરતાં અમારા તેજા બાપુ નો હારા. સીતારામ. જો અને અમારા બીજા અહીંયા પંડિતજી છે, બધાય હારાવાનામાં છે, મજામાં જ હોય ને. મેડમજી જો ને ઘાટું રગડા જેવું દહીં બનાવે છે ને બનાવવાના અત્યારે દહીં વડા. દહીં વડા, દહીં વડી, દહીં ભલ્લા. हिंदी में दही भल्ला बोलते हैं. हाँ वो पंडित जी है, वो सब कुछ है. ओके, तो ये मैं लेकर आया हूँ रामदेव का. बाबा रामदेव का नहीं है, रामदेव का है ये पैकिंग. तो पूरा अभी बैटर बनाएगी मैडम जी. तो मैं आपको साथ में હું આ પેકેટ થી નથી બનાવતી, તમને બધાને ખબર છે. હું દાળ પલાળીને કરું છું, પણ અમારે અહીંયા મેં તમને આગળ કીધું ને કે બાપજીને ખબર પડી ગઈ કે જુનાગઢ થી આવી ગઈ છે એટલે હવે ખાવાનું થાય છે આપણે. એટલે તાત્કાલિક થયું ને એટલે ઇન્સ્ટન્ટમાં મેં આ પેકેટ લીધું મિક્સનું. બાકી હું ઘરે બનાવું છું. ઘરે બનાવે બેટર ઘરે નથી બનાવતો, બધાને ખબર છે. જે જૂના સબસ્ક્રાઇબર છે ને, નવાને કદાચ ખબર હોય કે નહીં એને ખબર. હા એવું. ઓકે, તો અત્યારે હવે દહીં પેલા ઝેરી લે શાંતિથી, પછી એમાં ખાંડ બાંડ નાખીને મસ્ત બનાવી. મારા લચ્છી પીવાય છે ઓલરેડી, ગળી જાય એટલા માટે. એટલે ખાંડ નથી, લચ્છી બનાવી, લચ્છી એકદમ. મસાલો જ બાકી રાખ્યો તો ખાલી. ધણીને ભાવે એવી. ધણીને બધુંય ભાવે, જ્યારે કોઈસલા દિયો તોય. એ જોઈ લે. ધણીનું નામ લેવાનું ખોટ છે.
મારું તો હાલ કેવો કરી દીધું જોઈ લો. ધણીનું નામ લેવામાં એને હે ને પાપ લાગે. તમે વિચારો આ બાઈ કેવી છે. તમે બધા બહુ વખાણ કરો ને પ્રજ્ઞાબેન, બહુ સારા, બહુ સારા. મારી બાજુ કરો. ઈ એમ કે છે કે બાઈ કેવી છે તમે વિચારો. તો જો હું ખરાબ હોય તો હું 6 વર્ષથી ભેગી છું, મને કાઢી મૂકી બેક નહીં. હું તો પૂરી કરી દી. આ જોઈ લે આનું મગજ હાથમાં આસમાને ભીગો. વાત જ એવી કરે. ઠંડુ ઠંડુ દહીં છે ને હાથમાં, ઝેરે છે ને માથે જતા મગજ. આ તો ભાઈ કહી દી પપ્પાને. મને યાદ આવ્યું જેમેશભાઈ, તમે કહેતા હતા ને કે ઓલા કલર જોઈને ઓલો મગજ શાંત થઈ જાય, બદલે આ વધારે ઉગ્ર બનતું જાય. નથી પહેરો, ઉડે એવો જ કલર પહેરો જો. વધારે ઉગ્ર બને. તો ચલો આરતી ચાલુ થઈ ગઈ છે અને તમે બધા એટલા નસીબદાર છો કે અમારા ગામના સંકટ મોચન હનુમાનજી મહારાજની આરતીના તમને દરરોજ ને માટે, દરરોજ તો નહીં પણ થોડાક દિવસે તમને આરતીના દર્શન થાય. તો ચલો હવે તમને હનુમાનજીના આરતીના દર્શન કરાવું. તો ચલો તમે બધા આરતીના દર્શન કર્યા ને હવે મેડમ જે બેઠા છે જીરું ને એ બધું શેકવા માટે. કારણ કે દહીં ઉપર છે ને આપણે જીરું નાખશું શેકેલું, સંચળ અને જીરું આ બે વસ્તુ મિક્સ થશે આપણે દહીંની સાથે, એટલે કે વડાનું જે દહીં હોય ને એમાં. હવે બેટરની તૈયારી કરે છે, બેટર બનાવવાનું એટલે કે લોટ બાંધવાનો છે એનો, ને પછી અમને ચડવાના હોય ને એવું હોય ને. ઓકે ચાલી ઝીકીને કે હો જીરુંનો ભૂકો કરવા થઈ ગયો. તારો હાથ પડે ને કે કાંઈ હારા વટ જ ન રહીએ. હથોડો છે, હથોડો, હાથ નથી. અને એ જોઈ લે આ માવાના કાગળમાં હો બધું જોઈ લે મારા બાપલ્યો. એમાં એવું હતું હંચરાઈ ન હોય આપણે ઘર જ લાવ્યા હતા એવું છે. પછી કઈ કાગળ બીજો તો આપણે કેવું પેપરમાં તો કઈ રખાય. હા એટલે બાપા પછી મેં કોઈ સાંભળ્યું નથી, નો સાંભળતા એવું. થોડુંક મર્યાદામાં રહેવાનું, મર્યાદા વાત નહીં બોલવાનું, પેકેટ થાય નહીં. પછી કે મેં કીધું તો 2 પેકેટ કહી દો, બીજું હું સાહેબ એવા નથી કીધું ઓફિસથી બાકી છે તો મેં કીધું 2 લેતા આવે. મેં કીધું નકરમ ધરાવું તો કીધું બીજું નકરમ ન ધરે તો તમને મેં કીધું ઘડી થાય તો કે નકરમ ધરે ને ઘડી થાય કે ન ધરે. મરચું મારા જેવું સલન થઈ ગયેલું. ચલો હવે જાય છે સીધું મરચાની પેસ્ટ બનાવવાની છે. એ વસ્તુ આની અંદર જશે આઈ થિંક સો. 100%. ઓકે તો હવે આરતીની પ્રસાદી લઈ લો તમે બધા લોકો વર્ચ્યુઅલી, અમે મેન્યુઅલી લઈ લે. સીતારામ. આ તો મોટું ફાળ છે, મોટું જોજો, જોઈ લે. અહીંયા દહીં વડા બનાવવાની રીત તો લખી હવે જોઈએ મેડમ જે કઈ રીતના બનાવે. 19 જુલાઈ 2023 સુધી છે બેસ્ટ બિફોર. એમાં લીલું મરચું મને ક્યાંક વાંચવા માંડવું એવું જ કીધું તે. ઓકે શું કેટલું 500 ગ્રામ હશે કેમ? કરકરો લોટ છે એકદમ મસ્ત રામદેવનો. આદુ મરચાની પેસ્ટ, આદુ તો નથી ખાલી મરચાની પેસ્ટ અને લોટ. હવે લોટ બાંધે છે. 15 થી 20 મિનિટ રેસ્ટ આપવાનો હોય એટલે આને વિહમવું જોઈએ. લે ચલો ફટાફટ લોટ બંધાઈ ગયો. આમાં કઈ વાર ન લઈ ગઈ, ઝટપટ. તો પટ મન હિટ્સ તો હિટ્સ તો ઓલું જીવડા મારવાની દવા આવે તો ઓકે. ચલો ફટાફટ આ બેટરને હવે થોડીક વાર રેસ્ટ આપી દો પછી મળીએ આગળ પાછા. આ મકોડા કે કીડીયું ન ચડે ને એના માટેનો જુગાડ છે, જોઈ લો. લવિંગ આમાં હે ને હા લવિંગ નાખી દે ને એટલે લાલ કીડી અડી સફેદ એકે કાઈ ના ચડે. એ મારા તેજા બાપુનો નુસ્ખો છે ભાઈ. આવું થોડું ઘણું કોણે
કબજિયાતની ફાકી હાલો બાપુ બોલી જાઓ. રેસીપી સંગીત આપવાનો છે. હા કબજિયાતની ફાકી બનાવી દઈશું. આપણે અહીં જ મંદિર જ બનાવી દઈશું. મંદિરે જ બનાવી દેશું. હા જેને ખાવી હોય લઈ જાય. હા તો ચલો આમાં ખાંડ નખાઈ ગઈ છે ઓલરેડી ને હવે ઓગાળવાની છે. ત્યાં સુધીમાં આપણું રેસ્ટ મળી જાય અને બાપુના ટેસ્ટ માટે ઓકે મરી પાવડર જાય છે હવે. અલગ છે. હવે મીઠું કે હિંગ. મીઠું છે. ઓકે મીઠું. હવે જાય છે શેકેલું જીરું અને સંચળ. અહીંયા બાપુ માટે અલગ છે અને આ અમારા બધા લોકો માટે છે. હવે એક કમી ખલશે મને આમાં દાડમની. એનું શું કરશું? તો મને યાદ કરાવાય. મેં કીધું તમે બધું આવું લઈને બેઠા છો. એટલે બોલ કાંઈ નહીં આજ તો ડ્રાયફ્રૂટ વડા ખાઈ નાખીએ. કાજુ બદામ વડા. પપ્પા માંથી દાંત કાઢે છે. પપ્પા હોય હે 60 ભેગી 62 ત્યાં કોના બાપની દિવાળી. 15 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને બેટર એકદમ મિક્સ થઈ ગયું છે એટલે કે પાણી ચડી ગયું છે બધે એવું જોઈએ ને ફૂલી ગયું છે મેડમજીની જેમ થોડું. ને હવે સીધું એનું છે ને ભજીયા પાડીને એને જેમ તેલ ગરમ ઓલરેડી આપણે મૂકી દીધું છે ભજીયા જ પાડી લેવાના છે. એવું છે. હાલ આ મારા તરફથી તને ગિફ્ટ મરચાની. તો મરચું તીખું હોય. અહીંયા હવે માથા ઉડાલે બટાટાની અને આવી ગયું છે આપણું ડ્રાય ફ્રૂટ ઓલરેડી રેડી. બટેટું પડ્યું તો ખવડાવી દેવું ને ખોટું બગડી ગયું. એ જ વાત છે. લ્યો તેજા બાપુ હવે હે ને આપણે બદામનું પતરાણ કરશે ત્યાં સુધીમાં મેડમજી આટલું આ બધું તળી લઈએ. તળાઈ ગયા છે આપણા વડા અને હવે સીધું જશે આ પાણીની અંદર. પાણી ચોસવા દેવાનું છે આને. અને આ કારીગર જોઈ લ્યો અમારે જાડા ફળદા જ પાડે છે. બદામનું કતરણ થાય ને આઈડિયા એવો આવ્યો કે 6 જણ છે અત્યારે ખાવા વાળા તો 6 બદામ નાખી દીધી છે આખે આખી એમાં અને હવે એનો વડો તળવાનું છે. અને વડું તરવાનું છે અને એ પછી જમવા ટાઈમે કોના નસીબમાં આવે છે એ જોવાનું રહ્યું. કોણ નસીબદાર વધારે છે. હા જેના ભાઈમાં વધારે છે ને એને વધારે મળશે. એટલે જોયા 6 છે એકી સાથે પણ જોજો એક તું બધેમાં એકમાં જ ન નાખ દેતી 6 એ 6. ઓય ગણી 2 3 ઓકે ચલો 4 5 ને 6 થઈ જશે. બદામ તળાઈને કેવી થશે રોસ્ટાઈટ થઈ બદામ ફૂટે નહીં. આટલા વડા તરાઈ ગયા ને અહીંયા આટલા કાઢી લીધા છે પાણીમાંથી. કલર સેજ તમને ડર લાગશે કારણ કે મિસ્ટેક છે કંઈક લોટમાં એટલે કેમ. આ બાજુ હવે આ છેલ્લો ઘાણવો છે વડાનો અને આ બાજુ આપણું કતરણ સમારાઈ ગયું ઝીણું ઝીણું ને અહીંયા હવે તૈયારી થઈ ગઈ છે. આમાં ને આમાં બેયમાં આપણે નાખવાનું છે બદામ અને આ છાય. ચલો હવે જાય છે બદામ એકદમ ડ્રાયફ્રૂટ ફૂલ ડ્રાયફ્રૂટ વાળું દહીં છે આપણું. આ જોઈ લ્યો કાંઈ ન ઘટે આમાં. ચલો હવે આને મિક્સ કરી લઈએ હરખી રીતના. તમને નાયકરી બદામ દેખાશે નાયકરી બદામ. મેડમજી નો મગજ જાય છે ધીમે ધીમે કઈ બાજુ. આ આખી રામાયણ હે ને જો અહીંયા તમને દેખાય ને આ 3 વડાની છે કડાકૂટ બધી. હાચે રિવ્યુ લોટમાં એવું છે કે જે અમે રામદેવનું લીધું ને
કે તમે કોઈ ન લેતા. હું તમને રિક્વેસ્ટ કરું છું. જોઈ લો આવું થાય છે. જરાય નથી હારા. ઉપરથી આપડા એનું પડ જ કાઢ્યું ને બાકી અંદર તો કઠોળ જ થાય છે. ગમે એટલા તમે ચોળવો, કદાચ ચોળવી ધીમો ગેસ, જો આટલા જ ગેસે ચડે છે, સાવ ધીમો છે, છતાંય કોઈ રિઝલ્ટ નથી. ફૂલ ગેસે ચોળવો તોય કોઈ રિઝલ્ટ નથી. બધી ટ્રાય કરી જોઈ, નાના કરીને જોયા, મોટા કરીને જોયા. દહીં વડા વટકામાં લેવાના બદલે મારા બાપુ લે થાળીમાં આવે છે. પેલું જ આવ્યું મારા બાઈકમાં. જો આ બદામ નીકળી હો, પેલી જ બદામ આવી. આમાં નીકળી કે નહીં કે એ રાઈટ. ક્યાં? હા એટલે હવે આપણે જ બાકી છીએ હો. કાઢજે ક્યાંક આમાં, તને કહું. નો નીકળે તો શું કરું? આ વાટકા મૂકા પડતા અને થાળીમાં દહીં વડા ખાવાનું ચાલુ કર્યું. જોઈ લો. કોઈ તે પોતાની લઈ આવજો. પંડિતની થાળી કોણ લાવશે? ચલો આવી જાઓ, દહીં વડાની પાર્ટી. પપ્પાને કાંઈ નહીં, આપણે એકઈ નહીં આવે. હે ચાર અરે જજી આમાંય છે. હા રહી અરે જા બધામાં છે. નથી. નથી. ચાર ને એક અહીંયા પાંચ. હવે એક વધીશ. જો એક આ બે અરે અહીંયા બે આ ત્રણ ને આ ચાર. ચાર આવી, એક માં વહી ગઈ. તે કેટલી નાખી હતી? 6. તો પૂરું થઈ ગયું. ચલો હાવથી ભાગશાળી માણા. ઈ ડાયરેક્ટ ઠેલું ને એટલે ઓમ નામ. હા લકી છે. હા હાલો. 4 બદામ એમને કઈ, આપણે એકઈ ન આવી ભાઈ. કાંઈ ને આપણે આ ટોપિયું તો પહેર્યું બસ, બદામનું. બસ જોઈ લે આ દહીં વડા. અમારા આ માણસ છે ને બહુ શોખીન છે ખાવા પીવાના. ચટપટું. આ જોઈ લે આ દહીં વડા બબે સમસીએથી ભરી ગઈ છે. આખા કઈક આ તો પાણીપુરીની જેમ ખાઈ નાખી. કટિંગ કરાય. અને અહીંયા આવ જોઈ લે, આવી પાર્ટી છે અમારી કઈક. તો આવી જાવ તમારે કોઈને પાર્ટીમાં જોઈન થવું હોય તો.